नमस्कार विद्यार्थी मित्रों, विश्वग्राम विद्यापीठ शैक्षणिक संकुल में आप सौनु हार्दिक स्वागत है। विद्यार्थी मित्रों, आज आप जे बीजो पाठ है ते पाठ भणीशू अने पाठनु जे नाम है रेसनो घोड़ो, जेनो साहित्य प्रकार है नवलेखा अने जेना लेखिका है वर्षा अडालजा। तो आपने जे हेतुलक्षी में कि एक वाक्य में जे प्रश्न पूछाई शके छे तेमा रेसनो घोड़ो जेनो साहित्य प्रकार तो नवलिका अथवा जेने आपणे टूंकी वार्ता पण कही शकीए, जेना लेखिका बहन छे वर्षा अडालजा। वर्षा अडालजानुं पूरुं नाम जोईए वर्षा गुणवंतराय आचार्य, जेमनुं पूरुं नाम छे। एमनो जन्म 10/4/1940 रोज मुंबई शहर में थयो हतो। वर्षा अडालजा विषे आपणे विस्तृत माहिती मेळवीए अने तेमणे गुजराती साहित्यने घणुं बधुं जे प्रदान करेलुं छे, घणुं बधुं आपणने जे आप्युं छे एना विषे आपणे वधारे विगतवार वात करीए। वर्षा गुणवत्राय आचार्यनो जन्म मुंबई शहेरमां थयेलो छे। तेमणे आकाशवाणी मुंबईमां प्रवक्ता तरीके कार्य कर्युं हतुं। आकाशवाणी एटले के जे रेडियो मार्फते एमणे काम करेलुं छे, तेमना सारा एवा प्रवक्ता हता। रंगभूमि साथे पण संकळायेला हता, रंगभूमि एटले के नाटकमां पण तेओ अभिनय करता हता। हवे तेमनी जे कृतिओ एमनी नवलकथाओ जोईए तो नवलकथाओमां छे गांठ छूटियानी वेळा, अणसार, खरी पड़ेलो टहूको, रेत पंखी, मारे पण एक घर होय, क्रॉस रोड, ए तेमनी नोंधपात्र एटले के नोंधवालायक नवलकथाओ छे। तेना पछी तेमनी श्रेष्ठ वार्ताओ अने वार्ता संग्रहो जोईए तो ए सांजने उंबर, वर्षा अडालजानी श्रेष्ठ वार्ताओ तेमना नोंधपात्र वार्ता संग्रहो छे। नाटक अने निबंधमां पण तेमनुं प्रदान छे। तेमने साहित्य अकादमी दिल्ली, साहित्य अकादमी गांधीनगर अने दिल्लीना एवॉर्ड प्राप्त थया छे। तो विद्यार्थी मित्रों, आ हतो वर्षा अडालजा विषेनो परिचय के जेमनो जन्मस्थळ मुंबई छे अने आकाशवाणी क्षेत्रे पर तेमणे काम करेलू छे, तेमज रंगभूमि साथे पण तेओ जोड़ायेला हता अने तेमणे गुजराती साहित्यने घणी बधी जे काई नवलकथाओ छे, वार्ता संग्रहो, त्यारबाद निबंध अने नाटक पण आप्या छे अने ते माटे तेमने साहित्य अकादमी गांधीनगर अने दिल्लीना एवॉर्ड प्राप्त थयेला छे। હવે પ્રસ્તુત જે કૃતિ છે નવલિકા છે, ખૂબ સુંદર મજાની છે। રેસનો ઘોડો એટલે કે રેસનો ઘોડો શીર્ષક આપણે સાંભળતા જ સીધું આપણું જે માઇન્ડ છે તે ઘોડા ઉપર જાય છે। ક્યાં ઘોડા ઉપર? તો કે તે ઘોડા ઉપર આપણું ધ્યાન જાય છે કે જે ઘોડો રેસમાં જીતે છે। રેસ એટલે કે સ્પર્ધા, જે સ્પર્ધા હોય છે જે ઘોડાઓની, એમાં તે જ ઘોડાને માન સન્માન મળે છે કે જે ઘોડો પહેલો નંબર લઈ આવે છે। तो अहीं रेसनो घोड़ो शीर्षक एटला माटे आपेलू छे कि आधुनिक युग में शिक्षण मार्फते पण कंईक आवुं ज छे। अत्यारे आपणे जोईए तो वालीओनो वधारे ने वधारे एवो आग्रह छे कि पोतानो बाळक छे ते पहेलो, बीजो अथवा त्रीजो नंबर लई आवीने पास थाय। पण कोई वाली एवुं नथी छता કે ભણવામાં ભલે તે પાછળ હોય પણ એક સારો યોગ્ય નાગરિક બને, માતપિતાની સેવા કરે, સમાજમાં જેનું સારું સ્થાન બને એવું કોઈ વાલી અત્યારે ઈચ્છતા નથી। વાલીઓની વધારે પડતી અપેક્ષાઓને કારણે આજનું શિક્ષણ પણ વધુ સ્પર્ધાત્મક બન્યું છે। ખરેખર શિક્ષણનો જે મૂળ પાયો છે એ તો બાળકને એક સારો માણસ બનાવવાનો છે, એને જે કાંઈ સિદ્ધાંત વિશે શીખવાડવાનું છે। પણ વાલીઓની જે અપેક્ષાઓ છે એને કારણે આજે શિક્ષણ વધુ સ્પર્ધાત્મક બનતું જાય છે અને એના પરિણામે નાનપણથી જ વધુ ગુણ મેળવવાના ભારને કારણે તેનું જે બાળપણ છે, તેનું જે બચપણ છે ને તે છીનવાઈ જાય છે અને જે બાળક છે તેમાં ને તેમાં મૂંઝાયેલું છે। તેવી જ એક સુંદર મજાની જે નવલિકા, જે વાર્તા છે જે આપણે ભણવાની છે કે જેમાં જે બે બાળકો છે અંકિત અને સૌરભ, જેમાં અંકિત છે તેના જે માતા પિતા છે તે શરૂઆતમાં એવું વિચારે કે અમારો બાળક પણ ભણીને સારા માર્ક મેળવે, પણ તેને સમજાઈ જાય છે કે ના, ખરેખર બાળકને તેનું બાળપણ છે તે હોવું જોઈએ, તેને આપવું જોઈએ। તે જે અત્યારે છે કંઈ રમતગમતનો જે સમય છે, હરવા ફરવાનો જે સમય છે, એ જેને અત્યારે ન મળે તો ફરી પાછો ક્યારે મળશે? એટલે આખરે તે સમજે છે। પણ જે વિનુ કાકા છે એમનો જે બાળક છે સૌરભ, એ સૌરભ ઉપર વિનુ કાકા એટલું બધું ભાર, એટલું બધું દબાણ આપે છે કે જે કાંઈ એને કહે છે
કે લાંબી લાંબી ડિગ્રીઓ મેળવે, હરીફાઈઓમાં ચંદ્રક લાવે, ટીવી અખબારમાં ઇન્ટરવ્યૂ અને ફોટાઓમાં જેનું નામ આવે તેના ફોટા છપાય એવું ઈચ્છે છે, અને આખરે તેનો બાળક છે તે ખૂબ ભણી ગણીને ખૂબ સારા માર્ક ટકા મેળવી અને ડૉક્ટર બને છે, પણ તેની પાસે તેના માતા પિતાને સાચવવાનો, તેમની પાસે પસાર કરવાનો સમય નથી. જ્યારે અંકિત છે એક સામાન્ય ક્લાર્કની નોકરી મેળવે છે, પણ પોતાના માતા પિતાની કેટલી સેવા કરે છે. પોતાના પિતાજીનું મૃત્યુ થાય છે ત્યારે પોતાની વિધવા માતાને સંભાળી લે છે, પોતાની બહેનને સંભાળે છે. આવી રીતે જે કાંઈ બે પાત્ર છે, પણ બંને પાત્રમાં જે કાંઈ બચપણથી જે એને જે કાંઈ ઠોકી ઠોકીને કહેવામાં આવે છે કે પહેલો નંબર લઈ આવ, બીજો નંબર લે, તેનું જે કાંઈ શું પરિણામ મળે છે તે આ નવલિકા મારફતે આપણે જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, જો નવલિકાનો હું તમને સાર કહેતો રહીશ તો વિડીયો કેમ નીકળી જશે ખબર પણ નહીં પડે, પણ આ પાઠ માત્ર ભણવાની સાથે સાથે જીવનમાં ઉતારવા માટે પણ ખૂબ જ જરૂરી છે. કારણ કે અત્યારે જે દરેક વાલીઓની અપેક્ષા એવી છે કે પોતાનું બાળક ખૂબ જ સારા માર્ક મેળવે, ખૂબ સારા ટકા મેળવી અને પાસ થાય, પણ એના પરિણામે આજે આપણે જોઈએ છીએ કે ઘણા બધા બાળકો તેમાં મૂંઝાયેલા રહે છે, ઘણા સુસાઇડ પણ કરે છે. તો ખરેખર જે કાંઈ પરિણામ જે કાંઈ ઓછું આવે તો હાલશે, પણ તેનામાં જે સારા ગુણ છે ને તે ઓછા ન હોવા જોઈએ. એટલે જે કાંઈ શિક્ષણનો જે મૂળ સિદ્ધાંત અથવા તેનો પાયો છે કે માણસ જે બાળક છે તે સારો માણસ બને, એક સારો નાગરિક હોવો જોઈએ, એના ઉપર અહીંયા લાલ બત્તી ધરતી આ વાર્તા છે. તો હવે જોઈએ આપણે એનું આગળ. હવે શિક્ષણનો પાયાનો સિદ્ધાંત આનંદ આપવાનો છે, બાળકને સારો માણસ બનાવવાનો છે. વાલીઓની અપેક્ષાઓને કારણે આજનું શિક્ષણ વધુ સ્પર્ધાત્મક બન્યું છે, એટલે કે એકબીજા વિદ્યાર્થીઓ કમ્પેરિઝનમાં હોય છે. પરિણામે બાળપણથી જ વધુ ગુણ પ્રાપ્ત કરવાના ભારને કારણે તેનું બાળપણ છીનવાઈ જાય છે. છીનવાઈ જવું એટલે કે તેની પાસેથી છૂટવી લેવામાં આવે છે. એ બાબતે અહીં લાલ બત્તી ધરતી આ વાર્તા છે. એટલે તે વાત ઉપર પ્રકાશ પાડવામાં આવ્યો છે કે બાળકને પોતાનું બાળપણ છે તેની પાસેથી છીનવી લેવું ન જોઈએ. બાળકોને પોતાની રીતે વિકસવા દેવાની શીખ આ કૃતિમાંથી મળે છે. પોતાની રીતે વિકાસ થવો જોઈએ કે પોતાને કયા વિષય ઉપર રસ છે, પોતાને કઈ લાઈન ઉપર જવું છે, તેને ભવિષ્યમાં શું બનવું છે તે બાળક પોતાના ઉપર ડિપેન્ડ કરવું જોઈએ. ઘડપણમાં માતા પિતાને પૈસા કરતાં પોતાના સંતાનોના સહારાની વધુ અપેક્ષા હોય છે. ડૉક્ટર બનીને પરદેશ જનારા છોકરા કરતાં ઘરમાં રહીને પરિવાર સાથે આનંદથી રહેતો દીકરો કુટુંબ સમાજ અને દેશ માટે વધુ આવકાર્ય છે, એવા ઘણા મુદ્દાઓ પર પ્રકાશ પાડતી આ વાર્તા છે. તો વિદ્યાર્થી મિત્રો, ખૂબ જ સુંદર મજાની વાર્તા છે અને જીવનમાં પણ આમાંથી ખૂબ ઉતારવાનું છે. તો આમાં મુખ્ય જે પાત્ર છે તેમાં જોઈએ તો મુખ્ય પાત્ર છે વિનુ કાકા અને તેમના પત્ની મંજુ કાકી, અને તેમનો જે સંતાન છે તેમનો પુત્ર સૌરભ. ત્યારબાદ જે બીજું જે કુટુંબ છે તેમાં જે કાંઈ અંકિત અને તેમની જે માતા છે એટલે કે જે લેખિકા છે વર્ષા અડાલજા અને તેમનો પતિ. તો આ રીતે જે બે કુટુંબની વાર્તા છે અને બંને કુટુંબમાં એક એક બાળક છે. જે અંકિત છે તે લેખિકાનો પુત્ર છે, લેખિકા અને સંજય જે લેખિકા છે તેમના પતિનું નામ સંજય છે. તેમનું જે બાળક છે તે અંકિત અને વિનુ કાકા અને મંજુ કાકી છે તેમનું જે સંતાન છે એ સૌરભ. પણ વિનુ કાકા છે તે બચપણથી જ પોતાના બાળકને ખૂબ જ સારી રીતે અભ્યાસમાં ઊંડું ઉતારવો, તેને અભ્યાસમાં જ રચ્યો પછી રાખવો અને આખરે ખૂબ સારા માર્ક મેળવવાને કારણે એના પર ખૂબ ભાર આપે છે. અને સૌરભ ભણી ગણીને ડૉક્ટર બને છે, વિદેશમાં રહે છે, પણ પોતાના માતા પિતા માટે તેની પાસે સમય નથી. તો જોઈએ હવે આપણે વાર્તા તરફ આગળ. વિનુ કાકા વાત વાતમાં હંમેશા કહેતા, વાત વાતમાં એટલે કે જે કંઈ વારંવાર કહેવું, અહીં વિનુ કાકા વાત વાતમાં હંમેશા કહેતા કે નિશાન ઊંચું રાખવું જોઈએ. અંકિત પ્લાસ્ટિકની લાંબી ગન ઉપર ઝુમ્મર તરફ તાકીને પૂછતો, અંકલ આટલું ઊંચું? જો અહીંયા વિનુ કાકા છે તે વાત વાતમાં દરેક વાતમાં હંમેશા કહેતા કે આપણું જે નિશાન એટલે કે ભણવાનું જે લક્ષ્ય, અહીં નિશાન એટલે કે ભણવાનું જે લક્ષ્ય છે, જે ધ્યેય, તે ઊંચું રાખવું જોઈએ. એટલે જ્યારે તે ધ્યેયની ઊંચું રાખવાની વાત કરે ત્યારે નાનકડો જે અંકિત છે તે પોતાની જે પ્લાસ્ટિકની જે લાંબી ગન, જે પોતાની જે રમવાની જે બંદૂક છે
એ બંદૂક ઊંચી રાખે છે, બિચારો બાળક છે, તેને ખબર નથી. એટલે જે નિશાન એ લક્ષ્ય ધ્યેયને બદલે પોતાની જે પ્લાસ્ટિકની ગન, જે બંદૂક જેના હાથમાં છે, તે ઉપર જે ઝુમ્મર છે તેના ઉપર તાકીને તેની સામે રાખીને કહે છે કે અંકલ કાકા આટલું ઊંચું એ કંઈ કેટલું નિશાન ઊંચું રાખવું. એ પોતે જે કંઈ બાળક હોવાને કારણે પોતાની જે પ્લાસ્ટિકની બંદૂકમાં જે ગોળી છે તે નિશાન સમજે છે, પણ ખરેખર વિનુ કાકા અહીં જીવનનું જે લક્ષ્ય જે ધ્યેય છે એ ઊંચું રાખવાની વાત કહે છે. ત્યારે જોઈએ આગળ, ચાલ બદમાશ ક્યાંનો, વિનુ કાકા કહે છે કે ચાલ બદમાશ એટલે કે અહીં જે મૂર્ખ અથવા ચાલાક પણ થઈ શકે, તો કહી શકે તું ખૂબ મૂર્ખ છે, બદમાશ ક્યાંનો. વિનુ કાકા ગન લઈ લેતા પછી નાનકડા અંકિતને બાજુમાં બેસાડી સમજાવતા, બેટા સામાન્ય તો બધા ભણે, જીવે પણ લાંબી લાંબી ડિગ્રી મેળવે, હરીફાઈઓમાં ચંદ્રક લાવે, ટીવી અખબારમાં ઇન્ટરવ્યૂ અને ફોટા આવે, બસ તબ ક્યાં બાત હે. અહીં વિનુ કાકા છે એ જુઓ, અહીંયા જે નાનકડી જે ગન હતી, બંદૂક હતી, તે અંકિતની પાસેથી લઈ લેતા અને નાનકડો એકદમ નાનો અંકિત છે તેને પોતાની બાજુમાં બેસાડી અને તેને સમજાવતા કે બેટા સામાન્ય રીતે અત્યારે બધા વિદ્યાર્થીઓ ભણે છે, બધા બાળકો ભણે છે અને જીવે પણ છે, પણ જે બાળક લાંબી લાંબી ડિગ્રી મેળવે, હરીફાઈમાં સ્પર્ધામાં જે પરીક્ષા છે તેમાં ચંદ્રક લાવે, ચંદ્રક એટલે કે જે કાંઈ એવોર્ડ મેળવે, અને ટીવી અને અખબાર એટલે કે પેપરમાં ઇન્ટરવ્યૂ સાથે તેના ફોટા આવે ને, બસ તબ ક્યાં બાત, એટલે ત્યારે ખરેખર તેણે શિક્ષણ મેળવ્યું કહેવાય. કહે છે કે સામાન્ય રીતે બધા ભણે છે, પણ જ્યારે લાંબી ડિગ્રી મળે, સ્પર્ધાઓમાં હરીફાઈમાં ચંદ્રક મળે અને ટીવી અને અખબારમાં જે કાંઈ ફોટા એના છપાય, ત્યારે ખરેખર તમે ભણ્યા કહેવાવ. અંકિત થોડું સમજે ન સમજે, પણ મને અને સંજયને સંતોષ થતો. અહીં અંકિત છે એ બિચારો નાનકડો બાળક છે, એટલે થોડુંક સમજે અને થોડુંક ન પણ સમજે, પણ લેખિકા કહે છે કે મને અને સંજય તેમના પતિને સંતોષ થતો. અંકિતને સલાહ શિખામણ આપવાની અમારે જરૂર નહીં રહે. ઘણીવાર બાળકોને મા બાપની વાતો કચકચ લાગતી હોય છે. અહીં જે લેખિકા છે તે કહે છે કે અંકિતને સલાહ શિખામણ આપવાની અમારે કોઈ જરૂર જ ન રહેતી, કારણ કે જે કાંઈ માતા પિતા તરીકે અમારે જે કહેવાની જે અમારી ફરજ હતી તે બધું જ વિનુ કાકા તેને કહી દેતા, તેને બધું સમજાવી દેતા. અને એ કહે છે કે ઘણીવાર બાળકોને મા બાપની વાતો કચકચ લાગતી હોય છે, મતલબ કે ગમતી નથી. માતા પિતા જે કોઈ પણ વાત કરે તે બાળકોને ગમતી નથી. ઘણીવાર વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ છીએ કે ઘણા વાલીઓ એવી ફરિયાદ લઈને પણ આવતા હોય છે કે અમારું બાળક અમારું કહ્યું માનતું નથી, એટલે શિક્ષકને કહે છે કે તમે એને આ બાબત કહેજો, તે હોમવર્ક કરતું નથી અથવા જે કાંઈ બીજી ખરાબ એને ઘરે જે કાંઈ તોફાન કરવાની આદત છે કે બીજી કોઈ પણ આદત છે અને અમારું કહેવું તે માનતો નથી, ત્યારે શિક્ષકને કહે છે કે તમે કહે છો તો તે જરૂર માનશે, તમે આ બાબતમાં જરા એને ટકોર કરજો. તો અહીં પણ એવું થાય છે કે જે લેખિકા કહે છે કે ઘણીવાર જે કાંઈ મા બાપની વાતો છે ને બાળકને એકદમ કચકચ નકામી લાગતી હોય છે, તેને ગમતી નથી હોતી, તેના માટે જે કાંઈ એને એકદમ નકામી લાગતી હોય છે. જ્યારે વિનુ કાકા અંકિત અને એમના પુત્ર સૌરભને જુદી જુદી રમતો રમાડે, ચોકલેટ આપે અને પછી આવી બધી વાતો કરે. અહીં જો વિનુ કાકા છે એના ઘરે બંને ભણવા માટે જાય છે, ત્યારે અંકિત અને વિનુ કાકાનો પુત્ર સૌરભ એને જુદી જુદી સાથે રમતો પણ રમાડે છે, સાથે ક્યારેક ચોકલેટ પણ આપે છે અને આવી બધી વાતો પણ કરે. કેવી વાતો હતા કે જે કે લાંબી ડિગ્રીવાળી કે હરીફાઈમાં ચંદ્રકલાઓની એવી બધી વાતો તેમની પાસે કરતા. બંનેની ઉંમરમાં જાજો ફરક નહોતો, એટલે કે બંને જે છે અંકિત અને સૌરભ એ બંનેની ઉંમરમાં એના વર્ષમાં બહુ વધારે ફરક નથી, જાજો તફાવત નહોતો. સાંજે માથે બેસીને હોમવર્ક પણ કરાવે, પછી ટીવી પર નેશનલ જિયોગ્રાફી કે ડિસ્કવરી ચેનલ મૂકે, મંજુ કાકી ઘણીવાર કંટાળી જતા. એ જુઓ વિનુ કાકા છે એની ઉપર જ આખો દિવસ રહી છે, વાત વાતમાં એને બસ ભણવું ભણવું અને ભણવું, એના વાત ઉપર તે ટકેલા છે. એટલે જે સાંજે માથે બેસીને એટલે કે તેના ઉપર રહીને તેની સામે જ બેસાડીને તેને હોમવર્ક એટલે કે ગૃહ કાર્ય કરાવે, ત્યારબાદ ટીવી પર નેશનલ જિયોગ્રાફી એટલે કે જે કાંઈ આપણને ખબર છે કે ડિસ્કવરી ચેનલ છે અથવા જિયોગ્રાફીની બીજી કોઈ ચેનલ હોય તો એ ચાલુ કરે, બીજું કોઈ નહીં. એટલે મંજુ કાકી છે ક્યારેક ક્યારેક આમાં કંટાળી જતા, એકદમ તે કંટાળી જતા અને કહે છે તમે તો છોકરાઓને જાણે જેલમાં પૂર્યા છે, રમવા જવા દો ને, એની ઉંમરના છોકરાઓ સાથે જરા ભળવા દો ને, બાળક છે.
અહીં મંજુકાકી કંટાળી જતા તે સમજી શકતા કે હજી આ નાનકડા બાળક છે એનું બચપણ છે તેનું બાળપણ છે એટલે તમે આ છોકરાઓને આ રીતે પાસે રાખીને ભણાવી ભણાવીને એને જેલમાં પૂર્યા હોય તેવું લાગે છે એને બહાર રમવા જવા દો એની ઉંમરના જે છોકરાઓ છે ને તેની સાથે એને જરાક ભળવા દો હવે વિનુકાકા તેને કહે છે સામાન્ય છોકરાઓ સાથે રમીને એને શું પ્રાપ્તિ થવાની છે વિનુકા કહે છે કે સામાન્ય જે બધા છોકરાઓ છે તેની સાથે તે રમશે તો તેને શું મળશે તેને શું પ્રાપ્ત થશે નિર્ભેળ નિર્દોષ આનંદની મંજુકાકી ખૂબ જ સુંદર જવાબ આપે છે કહે છે કે નિર્ભેળ જેમાં કોઈ ભેળસેળ નથી જેમાં કોઈ સ્વાર્થ નથી અને નિર્દોષ એટલે કે જે દોષ વિનાનું આ જે નિર્ભેળ અને નિર્દોષ એને આનંદ મળશે જે આનંદમાં કોઈ દોષ નહીં હોય કોઈ પ્રકારની ભેળસેળ નહીં હોય એવું એને મસ્ત મજાનો આનંદ મળશે બાળકોની સાથે જો અત્યારે એના ચહેરા પર આનંદ જ છે ને અહીં વિનુકાકા કહી છે કે જો અત્યારે એના ચહેરા પર ઉમે આનંદ જ હશે કંઈ ખુશીમાં જ હશે કપાળ તમારું એ આનંદ આઈસક્રીમનો છે 24 કલાક ચોકી કરશો એટલે છોકરો ભણેશરી થઈ જવાનો છે અહીં કહી છે કે કપાળ તમારું એટલે કે ફોગટ કાંઈ આનંદ દેખાતો નથી કે આનંદ ક્યાંય છે જ નહીં કપાળ તમારું એ તમે હમણાં જે આઈસક્રીમ ખવડાવી ને એ આઈસક્રીમનો આનંદ છે એ કંઈ બરાબર પણ તમે જો આવી રીતે 24 કલાક સતત તમે એને ભણાવતા જ રહેશો ને તો છોકરો એકદમ ભણેશરી થઈ જશે બરાબર માત્ર ભણવું એવો ભણેશરી થઈ જવાનો છે એટલે મંજુ મૂર્તિને કંડારવી પડે છે દુનિયા તેજ ગતિથી દોડી રહી છે તીવ્ર હરીફાઈ છે બધા ક્ષેત્રમાં અહીં કહે છે વિનુકાકા કે એની પોતાની પત્નીને મંજુકાકીને કે મંજુ મૂર્તિ એટલે કે કોઈ પણ શિલામાંથી પથ્થરમાંથી જે કંઈ મૂર્તિ બનાવવામાં આવે એને કંડારવી પડે કંડારવી એટલે કે ઘડવી તેને બનાવવી ખૂબ જ એકદમ શાંતિથી તેને જે કંઈ કંડારવી પડે ઘડવી પડે છે દુનિયા તેજ ગતિથી દોડી રહી છે એટલે કે અત્યારે પણ દુનિયામાં કેટલા બધા બાળકો ભણી રહ્યા છે એકદમ તેજ ગતિથી તે દોડી રહી છે તીવ્ર એટલે કે ખૂબ જ હરીફાઈ છે બધા ક્ષેત્રમાં ભણવાના ક્ષેત્રમાં કે બીજી નોકરીના ક્ષેત્રમાં કે કોઈ પણ ક્ષેત્રમાં તમે જાઓ બધી જગ્યાએ હરીફાઈ છે સ્પર્ધા ચાલી રહી છે અહીં મંજુકાકી પ્રશ્ન કરે છે કે તો અરે તો લક્ષ્યાંક પર પહોંચ્યું હોય તો ઘોડો દબાવવો પડશે મંજુ હારી ગયેલા એનો કોઈ ભાવ પૂછતું નથી એ કહે છે કે અરે તો શું અહીંયા એનો જવાબ કહે છે કે અરે તો શું લક્ષ્યાંક એટલે કે જે પોતાનું જે લક્ષ્ય જે ધ્યેય છે એ ધ્યેય સુધી પહોંચવું હોય ને તો ઘોડો દોડાવવો પડશે મંજુ ઘોડો દોડાવવો એટલે કે સતત એમાં વળગેલું રહેવું સતત રચ્યા પચ્યા રહેવું અભ્યાસમાં ડૂબેલું રહેવું અહીંયા ઘોડાઓ દોડાવવા જ પડશે મંજુ હારી ગયેલા એનો કોઈ ભાવ પૂછતું નથી તમે જોજો વિદ્યાર્થી મિત્રો રેસના જે ઘોડો હોય છે ને એમાં જે ઘોડો વિજેતા બને છે ને તેનું જ માન સન્માન હોય છે તેની જ બધે ગાથા કીર્તિ ગવાતી હોય છે તેની જ વાહવાહ થતી હોય છે પણ જે ઘોડા હારી જાય છે ને તે ઘોડાનો કોઈ ભાવ પણ પૂછતું નથી તેની કોઈ કિંમત થતી નથી તેની સામે પણ કોઈ જોતું નથી તેવી જ રીતે અભ્યાસના ક્ષેત્રમાં પણ એવું જ છે કે જે વિદ્યાર્થી પહેલો બીજો કે ત્રીજો નંબર લાવે છે ને તેની જ બધી જગ્યાએ વાહવાહ થતી હોય છે બાકી જે વિદ્યાર્થી નપાસ થાય છે ને તેનો કોઈ ભાવ પણ પૂછતું નથી તેના પછી આગળ જોઈએ હે ભગવાન તમારા ભેજામાં ક્યાંથી આ ભૂસું ભરાયું છે ગયે મહિને SSCનું પરિણામ આવ્યું ઝુંપડપટ્ટીનો છોકરો પહેલો આવ્યો કે નહીં અહીં મંજુકા કહે છે કે હે ભગવાન તમારા ભેજામાં ભેજ્યું એટલે કે મગજમાં ક્યાંથી આ ભૂસું ભરાયું એટલે કે તમારા મગજની અંદર ક્યાંથી આ વસ્તુ દાખલ થઈ ગઈ ક્યાંથી આવું બધું ભરાઈ ગયું છે કે જે વિદ્યાર્થી ભણે જેનો પહેલો નંબર આવે તેની વાહવાહ થતી હોય છે અને ભણવાનું આ તમારા ક્યાંથી ભૂસું ભરાઈ ગયું કહે છે કે ગયા મહિને જે મહિનો વયો ગયો છે તે ગયા મહિને SSCનું જે પરિણામ આવ્યું જે 10મા ધોરણનું પરિણામ આવ્યું તેમાં ઝુંપડપટ્ટીનો છોકરો પહેલો આવ્યો કે નહીં ઝુંપડપટ્ટી મેં ખૂબ જ સામાન્ય ઘરમાં રહેતો હાવ ગરીબ કુટુંબનો છોકરો છે તે પહેલા નંબરે આવ્યો હતો કહે છે કે આવ્યો હતો કે નહીં હવે અહીંયા વિનુકાકા તેનો જવાબ આપતા કહે છે તારી સાથે માથાકૂટ નકામી છે આવતા મહિનાથી સૌરભના કમ્પ્યુટર ક્લાસ શરૂ થશે કહે છે કે તારી સાથે માથાકૂટ એટલે કે નકામી જે કાંઈ વાતો કરવી એકદમ માથાકૂટ કરવી વ્યર્થ વાતો કરવી નકામું છે બધું જે કાંઈ વાતચીત કરી રહ્યો છું તે એકદમ નકામું છે આવતા મહિનાથી સૌરભના જે કોમ્પ્યુટરના ક્લાસ તે શરૂ થશે તે કોમ્પ્યુટરના ક્લાસે જશે મંજુકાકી વિફર્યા વિફરવું એટલે કે ગુસ્સે થવું અતિશય ક્રોધમાં આવવું અત્યારથી 5મા ધોરણથી ક્લાસ સૌરભ ના પાડી દે બેટા પપ્પાને જોઉં છું તને કેમ તને પરાણે લઈ જાય છે
અહીં મંજુકાકી એકદમ ગુસ્સામાં આવીને કહે છે કે અત્યારથી હજી તો તે પાંચમું ભણે છે. વિચાર કરો વિદ્યાર્થી મિત્રો, હજી ખાલી માત્ર સૌરભ પાંચમા ધોરણમાં છે, ત્યારથી જ એમને છે કે કોમ્પ્યુટર ક્લાસમાં એડમિશન કરાવી અને ત્યાંના ક્લાસ ભરવા માટે જવાનું કહે છે. એટલે તરત મંજુકાકી કહે છે કે બેટા તું એકવાર ના પાડી દે, પછી હું જોઉં છું તને કેવી રીતે લઈ જાય છે. સૌરભે તરત કહી દીધું, ના મમ્મી, મારે કમ્પ્યુટર શીખવું જ છે, પછી ક્લાસમાં મારો વટ પડી જશે. અહીં સૌરભ પણ પોતાના પપ્પાના પક્ષમાં છે, કહે છે કે ના મમ્મી, મારે કમ્પ્યુટર શીખવું છે, એટલે જ્યારે એકવાર મને કમ્પ્યુટર આવડી જાય પછી ક્લાસમાં મારો વટ પડશે, એટલે કે બધા જ મારી સામે જોશે, એકદમ મારું માન સન્માન થશે. મંજુકાકીએ બે હાથ જોડ્યા, હે માતાજી, બાપ દીકરા બેને સાથે સદબુદ્ધિ આપજે. મંજુકાકી છે એ આખરે બે હાથ જોડે છે, વિનંતી કરે છે કે હે માતાજી, આ બાપ દીકરા બેયને સાથે સદબુદ્ધિ આપજે. અહીં બાપ અને દીકરા એ સમાસ થશે, તો સમાસ કયો થશે? દ્વંદ્વ સમાસ, કારણ કે બાપ અને દીકરા બંને જે કાંઈ સ્વતંત્ર શબ્દ છે, એટલે બાપ દીકરા અહીં દ્વંદ્વ સમાસ થશે. બેયને સાથે સદબુદ્ધિ, સદબુદ્ધિ જે શબ્દ છે તેનો સમાસ થશે કર્મધારય, કારણ કે સારી એવી બુદ્ધિ અહીં સદ શબ્દ છે તે તેનું વિશેષણ બતાવે છે. તો અહીં કહે છે કે બે બાપ દીકરાને તું સારી બુદ્ધિ આપ. એ સાંજે વિનુકાકા ઘરે આવ્યા. આમ તો એક જ મકાનમાં ઉપર નીચે અમે રહીએ અને સૌરભ સાથે અંકિતને ઘણી વાર એ ભણાવે, એટલે એમના આવવાની નવાઈ નહોતી, પણ આજે તો એ ખાસ આવ્યા હતા. એમનો આગ્રહ હતો કે સૌરભની સાથે અમારે અંકિતને કમ્પ્યુટરના ક્લાસમાં દાખલ કરવો. હવે જુઓ એ વિદ્યાર્થી મિત્રો, એ સાંજે વિનુકાકા છે તે અહીં જે અંકિતના ઘરે આવે છે, લેખિકાના ઘરે આવે છે, અને કહે છે કે આમ તો એ ઘણીવાર એમના ઘરે આવતા, કારણ કે મકાનમાં તેઓ ઉપર નીચે જ રહેતા. એક જે કુટુંબ છે તે ઉપર રહે છે ઉપરના માળે, અને બીજું કુટુંબ નીચે રહે છે, એટલે ઉપર નીચે રહે છે, એટલે ઘણીવાર તે સૌરભ સાથે અંકિતને પણ ઘણીવાર તે ભણાવવા માટે ઘરે આવતા. એ કોઈ નવાઈની વાત નહોતી, પણ આજે તો એ ખાસ કંઈક કામ માટે આવ્યા હતા અને એમનો આગ્રહ હતો કે સૌરભની સાથે, સૌરભને જે કાંઈ કમ્પ્યુટરના ક્લાસમાં એડમિશન કરાવી અને એમાં દાખલ કરવાનો હતો, એમાં અંકિતને પણ કમ્પ્યુટરના ક્લાસમાં દાખલ કરો, એવો આગ્રહ કરવા માટે તેઓ આવ્યા હતા. હું અને સંજય ખુશ થયા. અહીં લેખિકા કહે છે કે હું અને તેમનો પતિ જે સંજય, તે બંને ખુશ થઈ ગયા, આનંદિત થઈ ગયા. વિચાર સરસ હતો, વિચાર ખૂબ જ સારો હતો, જો કે ફી ઘણી વધારે લાગી, પણ સંતાનના ભવિષ્ય માટે થોડી વધુ મહેનત કરીશું વિચારી અમે પણ સંજયને કોમ્પ્યુટર ક્લાસમાં દાખલ કર્યો. વિદ્યાર્થી મિત્રો, અહીં સંજય નહીં પણ અહીં અંકિત શબ્દ આવશે, જે પ્રિન્ટ મિસ્ટેક છે. અહીં કહે છે કે લેખિકા કહે છે કે વિચાર ખૂબ જ સારો હતો, એને પ્રશ્ન હતો કે થોડીક ફી વધારે હતી, પણ પોતાનો જે પુત્ર છે પોતાનો દીકરો છે તેના ભવિષ્ય માટે થઈને, તે ભવિષ્ય તેનું સારું ઉજ્જવળ બને તે સારા ભવિષ્ય માટે થઈને અમે થોડી વધારે મહેનત કરીશું, અમે થોડું વધારે પરિશ્રમ કરીશું અને અમે અંકિતને કોમ્પ્યુટર ક્લાસમાં દાખલ કરવાનો નિર્ણય કરે છે, દાખલ કર્યો. અઠવાડિયામાં 3 દિવસ, સાંજે 2 કલાક અને રવિવારે 4 કલાક. અહીં જો એનો જે જવાનું જે ટાઈમ ટેબલ છે આ પ્રમાણે છે કે અઠવાડિયામાં 3 દિવસ અને સાંજે 2 કલાક અને રવિવારે 4 કલાક. અહીં અઠવાડિયું એટલે અઠવાડિયું કયો સમાસ થશે? તો કે 8 વારનો સમૂહ, એટલે દ્વિગુ સમાસ થશે. જો કે અંકિત નારાજ હતો, નારાજ એટલે કે એકદમ દુઃખી હતો, તેને ખુશ નહોતો, નાખુશ હતો, તે નારાજ હતો, પણ બાળક પોતાનું ભલું બુરું ક્યાંથી સમજી શકે? અહીં લેખિકા કહે છે કે અંકિતને જે કાંઈ કોમ્પ્યુટર ક્લાસમાં એડમિશન કરાવ્યું એને જવાનું થયું, એનાથી તે નારાજ હતો, તે ખુશ નહોતો, પણ બાળક પોતાનું ભલું એટલે કે સારું અને ખરાબ એ ક્યાંથી સમજી શકે? તેને એટલી બધી બુદ્ધિ હોતી નથી. ઘરથી નજીકના બાલ મંદિર એટલે કે જે કાંઈ નાની આંગણવાડી કે બાળકોનું જે મંદિર કહી શકાય બરાબર, જેમાં એકદમ ખૂબ જ નાની ઉંમરના જે બાળકો ભણવા માટે આવતા હોય, તે બાલ મંદિરમાં જે કેજીમાં હું સાંજે ગરીબ વસ્તીના બાળકોને ભણાવતી. જુઓ વિદ્યાર્થી મિત્રો, અહીં લેખિકા છે તે જે કાંઈ ગરીબ વસ્તીના જે નાના નાના જે ભૂલકાઓ છે, જે બાળકો છે, તેને ભણાવતી. એ કામ માટે પગારનો કોઈ સવાલ જ નહોતો. હું ખૂબ જ ઉમળકાથી એટલે કે આનંદથી તેમને
ભણાવતી હતી એ બાળકો પણ મારી સાથે હળી મળી ગયા હતા. તોય ભારે હૃદયે મેં કામ છોડી દીધું. અહીં ભારે હૃદયે એટલે કે દુઃખી થઈને, અહીં દુઃખી હૃદયે ભારે હૃદયે એ કામ છોડી દીધું. ભારે હૃદય એક રૂઢિપ્રયોગ થાય છે અને જેનો અર્થ થાય છે દુઃખી હૃદયે. એમણે એ કામ છોડી દીધું અને અંકિતની ફી માટે ટ્યુશન કરવા લાગી. અહીં જો વિદ્યાર્થી મિત્રો, કેવું બને છે કે વિનુ કાકા છે એને તો પોતાના બાળકને કમ્પ્યુટર ક્લાસમાં એડમિશન કરાવવું છે, પણ સાથે સાથે એવું ઈચ્છે છે કે અંકિત પણ તેની સાથે કમ્પ્યુટર ક્લાસ જોઈન કરે. એટલા માટે તેમના ઘરે જઈ અને વાત કરે છે. સંજય અને લેખિકા જે અંકિતના મમ્મી પપ્પા તેના માતા પિતા છે તે પણ એકદમ ખુશ થઈ અને કહે એનું જે કમ્પ્યુટર ક્લાસમાં એડમિશન કરાવે છે. જે ફીનો પ્રશ્ન હતો એમાં લેખિકા છે તે ગરીબ વસ્તીના જે નાના નાના જે બાળકો છે તેમને જે ભણાવવા જતી પણ એમાંથી એને કોઈ ફી મળતી નહોતી, ફીનો કોઈ પ્રશ્ન નહોતો, એટલે કામ એને છોડી દીધું અને એ પણ ટ્યુશન કરાવવા લાગી જેમાંથી એને થોડી ઘણી આવક થાય અને અંકિતની જે કાંઈ ફી ભરી શકે. તો વિદ્યાર્થી મિત્રો, આજનું આપણું જે લેક્ચર છે તે આપણે અહીંયા સુધી રાખીશું અને જે આગળનો જે પાઠ છે તે આવતા લેક્ચરમાં આપણે ભણીશું. આજે હું તમને જે થોડુંક હોમવર્ક આપું છું તે હોમવર્ક તમારે કરવાનું છે. જો નીચેના જે પ્રશ્નો છે તેના જવાબ તમારે ટૂંકમાં લખવાના છે. નમસ્કાર.